રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જય પ્રભુપદ જગદ્ગુરુ શ્રીલ પ્રભુપાદ, જય ગુરુદેવા પતિત પાવન શ્રીલ ગુરુદેવ, નિતાય ગૌર હરિ બોલ હરિ બોલ, નિતાય ગૌર હરિ બોલ, નિતાય ગૌર હરિ બોલ હરિ બોલ, નિતાય ગૌર હરિ બોલ, નિતાય ગૌર પ્રેમાનંદે હરિ હરિ બોલ। ગુરુ મહારાજની જય, શ્રી પ્રભુપાદજીની જય। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। ખૂબ ખૂબ ધન્યવાદ। સુંદર મજાનું કીર્તન લીધું। તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ કોલાઈ તરફથી। અને આજે આપણે મળી રહ્યા છીએ દીક્ષા માટેના જે સ્પેશિયલ ક્લાસ છે એમાં, ને આજે આપણે ભણવાના છીએ શ્રી ચૈતન્ય મહાપ્રભુના દિવ્ય ઉપદેશો, એમાંથી 23, 24 અને 25મો અધ્યાય। પણ એ સ્ટાર્ટ કરતા પહેલા આપણે આપણા ગુરુ મહારાજને પ્રણામ કરીએ, પ્રભુપાદને પ્રણામ કરીએ અને ભગવાન શ્રી રાધા ગોવિંદજીને પ્રણામ કરીએ અને એમને પ્રાર્થના કરીએ કે અમને સરસ મજાનું જ્ઞાન છે એ હૃદયમાં ઉતરી જાય અને દીક્ષા માટે એક ડગલું આગળ વધીએ। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च। हे कृष्णा करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्री श्री राधा गोविंद भगवान की जय। गौर निताय की जय। श्रील प्रभुपाद की जय। गुरु महाराज की जय। अनंत अनंत कोटि वैष्णव वृंद की जय। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण। कृपालय प्रभु। हरे कृष्ण। मोना माताजी, मित्र वृंदा माताजी, सुरक्षा माताजी, अमृतनाथ कृष्ण प्रभु। हरे कृष्ण। भूमि माताजी, जीवेश्वर कृष्ण प्रभु। हरे कृष्ण। कृष्ण माताजी, सादर हरे प्रणाम। कृष्ण। कल्पेश परमार प्रभु, मानसी माताजी, नैना माताजी અને તેજલ માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું।
દીક્ષા માટેના સ્પેશિયલ ક્લાસમાં ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ બેંગ્લોર કોલાઈ તરફથી. તો આપણે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. ઓકે, તો આજે આપણે ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના દિવ્ય ઉપદેશો, જે એ ગ્રંથ છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ જે ઉપદેશો આપ્યા છે, એ ગ્રંથ છે, એના વિશે આપણે ચર્ચા ચાલે છે. અને તમે છે એ 22 અધ્યાય સુધી ભણી ગયા છો. તો આજે 23મો અધ્યાય છે, એના વિશે આપણે ચર્ચા કરીશું. 24મો અને 25મો 3 અધ્યાય ઉપર આપણે ચર્ચા કરીશું. જો આ આપણે ક્લાસ હોય ને, એ કેવું છે, ઓવરવ્યુ છે આખી બુકનું. કેમ કે 3 અધ્યાય આપણે વાંચીએ ને કન્ટિન્યુઅસ, કાંઈ પણ સમજ્યા વગર, તો પણ 3 કલાકમાં વંચાય નહીં, 1 કલાકમાં ન વંચાય. બરાબર, 3 અધ્યાય તો આપણે આ તો 1 કલાકમાં ખાલી ઓવરવ્યુ, એટલે ખબર પડી જાય કે આ અધ્યાયમાં ઉપરનું આ આવે છે. પેલું કહેવાય ને વિહંગાવલોકન. વિહંગ એટલે પક્ષી. ઓલું પક્ષી ઉપરથી ઉડતું હોય તો એને કેવું આમ બધું ધૂંધળું ધૂંધળું દેખાય કે અહીંયા મોટો રસ્તો છે, અહીંયા નાના નાના 4-5 ઘર છે, પણ કોનું ઘર છે, એ ઘરમાં શું કામ ચાલે છે, એ બધું ન દેખાય. બરાબર, તો એવી રીતના આપણે ઓવરવ્યુ આ 3 અધ્યાયનું ચર્ચા કરવાના છીએ, ઓવરવ્યુ વિશે જોવાના છીએ. પણ તમારે બધાએ આ અધ્યાય સમજાઈ જાય તમને, કે એક વખત ક્લાસ થઈ જાય એટલે ફરીથી તમારી બુકમાં વાંચવાનું. એવો મતલબ એવો નથી ક્લાસ આપણે એટેન્ડ કરી લીધા તો હવે વાંચશું નહીં તો ચાલશે. બરાબર, વાંચવું જરૂરી છે. કેમ કે એમાં તમને પૂછશે કે તમે કઈ બુક વાંચી છે, એમ નહીં કે તમે કઈ બુકના ક્લાસ એટેન્ડ કર્યા છે. બરાબર, તો તમારે વાંચવું જરૂરી છે. તો આપણે શરૂ કરીએ. અધ્યાય 23 શું છે? વેદાંત સૂત્રના અધ્યયનનું પ્રયોજન. તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આપણને કહે છે કે વેદાંત સૂત્રનું અધ્યયન કરવું જોઈએ. શું કામ કરવું જોઈએ એ આ અધ્યાયમાં આપેલું છે. એક તો પેલા આપણે વેદાંત સૂત્રનું અધ્યયન કરીએ ને તો આપણને જ્ઞાન મળે. તો જ્ઞાન એટલે શું? તો કે શાસ્ત્રોમાંથી એકત્ર કરેલી માહિતી, જે કંઈ પણ શાસ્ત્રમાં આપેલું છે એને જ્ઞાન કહેવાય. અને એ જ્ઞાન છે એને આપણે વ્યવહારમાં મૂકીએ. બરાબર, વેદોમાંથી આપણને ખબર પડી ગઈ કે આપણે મંગળા આરતી કરવી જોઈએ, અને એ પછી આપણે પ્રેક્ટિકલ કરીએ, વ્યવહારમાં લઈ આવી રેગ્યુલર મંગળા આરતી કરીએ, તો એને શું કહેવાય? વિજ્ઞાન. જે જ્ઞાનનો વ્યવહારિક સાક્ષાત્કાર છે એને વિજ્ઞાન કહેવાય. હવે જ્ઞાન આપણે ક્યાંથી મેળવવું જોઈએ? બરાબર, જ્ઞાન છે કે શાસ્ત્રોમાં જે કોઈ માહિતી છે એને જ્ઞાન કહેવાય. તો જ્ઞાન મેળવવું જોઈએ ક્યાંથી? તો શું કહે છે કે પ્રમાણભૂત ગુરુ હોય ને એમની પાસેથી આપણે જ્ઞાન મેળવવું જોઈએ. તો કોણ કહેવાય પ્રમાણભૂત ગુરુ? કોણ કહેશે મને? બોલો, ચલો આ હેન્ડ રેઝ કરો. પ્રમાણભૂત ગુરુ છે કે નહીં એ આપણને કયા એમના સદગુણો ઉપરથી ખબર પડે? કોમલ કિરણ ગોર માતાજી, બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ગુરુ શિષ્ય પરંપરામાં જે ગુરુ આવતા હોય તેમને આપણે પ્રમાણભૂત ગુરુ માની શકીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, સરસ. ચલો, મોના અંધારિયા માતાજી, તમારે કઈ હરે એડ કૃષ્ણ. કરવું છે? હરે એમાં કૃષ્ણ, એમ બોલો. કે શાસ્ત્રોને ફોલો કરતા હોવા જોઈએ, એ રીતના સદગુરુ આપણે બનાવવા જોઈએ. પરંપરામાંથી અને શાસ્ત્રોને ફોલો કરવા વાળા ગુરુ હોવા જોઈએ. અને સૌથી એક તો મોટો પોઈન્ટ હતો એ તો રહી જ ગયો. કોઈને હજી એડ કરવો છે? બોલો. કોઈને એડ કરવો છે? કોઈને એડ નથી કરવો? યાદ કરો, ચલો. એક પોઈન્ટ તો રહી ગયો, એ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કૃષ્ણ ભાવના મૃતમાં રહેલા હોય. એ તો કૃષ્ણ ભાવનામૃતમાં રહેલા હોય, પણ આપણને પણ કૃષ્ણ તરફ લઈ જવા જોઈએ ને. તરફ ગુરુ લઈ શિષ્ય, હા, ગુરુ શિષ્ય પરંપરામાંથી આવે છે. હરે કૃષ્ણ બરાબર, માતાજી, એ આપણને ભગવાનથી જોડે છે. પરંપરામાંથી આવે છે, એમને શાસ્ત્રનું જ્ઞાન હોય, બધું હોય, પણ કૃષ્ણ જ આપણને આપે નહીં તો? પોતાના પૂરતું એ સીમિત રાખે તો નહીં, પણ આપણને કૃષ્ણ તરફ લઈ જવા જોઈએ. બરાબર, તો એ છે પ્રમાણભૂત ગુરુ કહેવાય, અને એમની પાસેથી આપણે જ્ઞાન મેળવવું જોઈએ. હવે આપણે એક એક્ઝામ્પલ થી સમજીએ આપણે કે સૂર્ય અને સૂર્યપ્રકાશ બંને એક છે અને અલગ છે. બરાબર, આપણે સૂર્યપ્રકાશ જોઈએ તો આપણને એમ થાય ને કે એ જ એવો જ સૂર્ય હશે, કે એ જ સૂર્ય છે.
કેટલી વાર આપણે આમ સૂર્ય સામે જોઈએ કે આ બહુ તડકો છે ને આમ આપણા નીચે જમીન એમ કે આ તડકો તો સખત છે, બરાબર, તો આપણે બેયને તડકા એવી રીતને બોલીએ, પણ સૂર્યપ્રકાશ છે એ અલગ છે અને સૂર્ય પણ અલગ છે. પણ સૂર્યમાંથી સૂર્યપ્રકાશ આવે છે એટલે બંને એક પણ છે, બરાબર. શક્તિ છે બંનેની ક્વોન્ટિટી અલગ અલગ છે પણ ક્વોલિટી સેમ છે, કે સૂર્યપ્રકાશથી પણ તાપ લાગે અને સૂર્યથી પણ તાપ લાગે, બરાબર. તો એવી રીતના ભગવાન છે એ પણ એવા જ છે. અને કેટલી વખત ભગવાન એક પણ છે અને અલગ અલગ પણ છે. તો જો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્ય સ્વરૂપનો સાક્ષાત્કાર ના થતો હોય તો ભાગવત પ્રેમનો પ્રશ્ન જ નથી. એટલે એવા ગુરુ આપણને હોવા જોઈએ કે જે આપણને ભગવાન અને એટલે કે શક્તિ અને ભગવાન શક્તિમાન પણ છે તો એ આપણને કહે અને એ દ્વારા આપણને ભગવાનનો સાક્ષાત્કાર થાય. જો ભગવાનનો સ્વરૂપ છે એવું આપણે માનીએ નહીં તો ભગવાન પ્રત્યે પ્રેમ થાય નહીં. આજ સુધી આપણે એવી કોઈ વસ્તુ છે નિરાકાર વસ્તુ કે આ વસ્તુ મને બહુ ગમે પણ એ કેવી છે એ મને ખબર નથી, બરાબર છે, એવું નથી ને. આપણને કઈક શું કહેવાય વસ્તુ ગમતી હોય તો આનો આમ ભાવતી હોય, જોવું ગમતી હોય, કલર ગમતો હોય, કપડા ગમતા હોય, કાંઈ પણ ગમતું હોય, બરાબર. ફરવા જવાનું પ્લેસ ગમતું હોય, ફેવરિટ ફૂડ, ફેવરિટ ગમે આપણે લિસ્ટ કરી દે, પણ ફેવરિટમાં એવી વસ્તુ હોય જે મેં જોઈ જ નથી કોઈ દિવસ, એનો તો નિરાકાર છે, આકાર નથી, પણ છતાં પણ હું તો એને પ્રેમ કરું છું, એ તો મને ગમે છે. તો એવો પ્રશ્ન જ ન ઉદ્ભવે. એટલે સૌથી પહેલા તો આપણે ભગવાનનું એક સ્વરૂપ છે, ભગવાનનું સાક્ષાત્કાર થયેલો હોવો જોઈએ તો જ ભગવાનને પ્રેમ આપણે કરી શકીએ. ભગવત પ્રેમ પામ્યા વિના મનુષ્ય જીવનમાં પૂર્ણત્વ પ્રાપ્ત થતું નથી. એટલે માણસ જીવન આપણને મળ્યું છે તો આપણો એકમાત્ર ઉદ્દેશ્ય શું છે? ભગવત પ્રેમ મેળવવાનો. હવે કેટલાય માતાજી હોય કે પ્રભુજી હોય, અમે તો મનમાં અમારે આખો દિવસ ચાલતું જ હોય. અમુક માતાજી તો મને તો કૃષ્ણ સ્વપ્નમાં આવે અને મારી સાથે વાત કરે કે હું તો કૃષ્ણને લાલાની જેમ રમાડો. તો તમે કૃષ્ણ ભગવાનના સ્વયં દર્શન કર્યા તો દર્શન કરીને પછી શું કર્યું? તમારા જીવનમાં કઈ પરિવર્તન આવ્યું? નહીં. એ તો એને જ રૂટીન. કેટલાય એવું પૂછતા હોય કે મને કૃષ્ણ સ્વપ્નમાં આવ્યા પણ એનું શું કારણ હશે? એને મારે કેમ લેવાનું? શું હું સમજી શકું? તો કૃષ્ણ ભગવાન તમને સ્વપ્નમાં આવ્યા તો તમે શું ફેરફાર થયો? કાંઈ નહીં. એનું એ જ રૂટીન ચાલે છે, બરાબર. તો કૃષ્ણ એમ એટલી જલ્દી મળે નહીં. ભગવાનને પ્રેમ કરીએ, ભગવાન આપણને પ્રેમ કરે ત્યારે આપણે ભગવાન સ્વપ્નમાં આવે ત્યારે ભગવાન આપણને કાંઈ કે. તો આપણે એ વિચારવું જોઈએ કે રિયલમાં કૃષ્ણ જ હતા કે કૃષ્ણ જેવી આપણી કલ્પના કરતા હતા એવું કોઈ હતો, બરાબર. કૃષ્ણ ભગવાન સ્વપ્નમાં આવી અને આપણી સાથે વાત કરે એ તો બહુ એમ કહેવાય ને કે ઉચ્ચ સ્તર કહેવાય. પછી આવો મોહમાયા આપણને રહે નહીં કે આ મારું છે ને હું આનો છું, કે આ વસ્ત્ર મારા છે, આ પુત્ર પુત્રી મારા છે, આ ઘર મારું છે, આ મારું છે, તે મારું છે, બધું જ જતું રહે. જ્યારે ભગવત પ્રેમ આપણને પ્રાપ્ત થાય ને ત્યારે કેવો ઓલા નવા નવા સગાઈ થઈ હોય ને પ્રેમી પ્રેમિકા હોય તો ઓલો પ્રેમી હોય એની પ્રેમિકા વિશે જ વિચારતો હોય આખો, જ્યારે પણ હોય ત્યારે. શું કહેવાય, જમતા સૂતા બેસતા ગમે ત્યાં જાય અને પ્રેમિકા હોય પ્રેમી વિશે જ વિચારતી હોય કે શું કરતા હશે, કેમ આ. તો એવો ભગવાન પ્રત્યે પ્રેમ થાય કે હાલતા ચાલતા ખાતા પીતા બેસતા જ્યારે પણ હોય ત્યારે ભગવાન વિશે જ યાદ આવે, કૃષ્ણનું જ સ્મરણ આવે ત્યારે એ છે એ ભગવાન પ્રેમ પ્રાપ્ત થયો કહેવાય. અને તો જ આપણું જીવન છે એ પૂર્ણ થયું કહેવાય. ત્યાં સુધી આપણું જીવન પૂર્ણ થયું ન કહેવાય. હવે એક શ્રીમદ ભાગવતમમાં રેફરન્સ આપેલું છે. શું છે? કે જો મનુષ્યનું હૃદય પરમેશ્વરના ચરણ કમળે સદાય બંધાયેલું રહેતું ભગવત એનો ત્યાગ કરતા નથી. જે માણસ છે એ હંમેશા ભગવાનના ચરણ કમળમાં સ્થાન મળે કે ભગવાનના ચરણ કમળના પ્રેમ કરતા હોય તો એ ભગવાન છે એ કોઈ દિવસ એને ત્યાગ ન કરે. અને ખરેખર ભલે તેનું સ્મરણ અપૂર્ણ હોય તો પણ તે પ્રથમ વર્ગનો ભક્ત ગણાય છે. જો એટલું સ્મરણ એને ન થતું હોય કે કંઈક એમાં ખોટ ખામી રહી જતી હોય તો પણ એ માણસ છે એ કેવો છે? ઉચ્ચ અધિકારી છે, પ્રથમ વર્ગનો ભક્ત છે.
શ્રીમદ ભાગવતમના 10મ સ્કંદ 10.30.4 આનું ઉદાહરણ છે. જો અમે ઉદાહરણ પણ આપેલું શું છે કે જ્યારે ગોપીઓ કૃષ્ણ સાથે રાસલીલામાં નૃત્ય કરવા માટે એકઠી થઈ હતી ત્યારે કૃષ્ણ તેમને છોડી ગયા હતા. રાસલીલા ચાલતી હતી અને આપણને બધાને ખબર છે કે થોડીક ક્ષણો માટે કૃષ્ણ ભગવાન ત્યાંથી જતા રહ્યા હતા. તો ગોપીઓ શું કરવા માંડી, ભગવાનના પવિત્ર નામનો જપ કરવા લાગી અને બધાને વૃક્ષોને, આકાશને, ત્યાં જે શું કહેવાય જમીન ને ત્યાં નદી વહેતી હતી એને બધાને પૂછે ક્યાં ગયા મારા કૃષ્ણ, કે એક ક્ષણનો વિરહ પણ ગોપીઓને ભગવાન વગર નથી ચાલતું, એમ એટલો એને વિરહ લાગે છે. અને એક સમયે તો એ એટલી આમ શું કહેવાય એમાં ઓતપ્રોત થઈ ગઈ, ઓળઘોળ થઈ ગઈ કે એને બધી જગ્યાએ કૃષ્ણ જ દેખાવા માંડ્યા. બધે કૃષ્ણ જ છે, કે આકાશ તો આકાશ છે એને કૃષ્ણ જેવું દેખાય, જમીન તો જમીન એને કૃષ્ણ જેવી દેખાય, વૃક્ષ તો વૃક્ષમાં એને કૃષ્ણ દેખાય, બધે જ વૃક્ષને આમ શું કહેવાય આલિંગન આપવા દોડે, અહીંયા મારા કૃષ્ણ છે, અહીંયા મારા કૃષ્ણ. ઓલી દિશાઓ હોય ને ખાલી કઈ દેખાય નહીં તો ત્યાં દોડે, હમણાં અહીંથી કૃષ્ણ આવશે. ટૂંકમાં એટલી એને વિરહ હતો, એટલું એ શુદ્ધ ભગવાનને પ્રેમ કરતી હતી કે ભગવાન એને અત્ર તત્ર સર્વત્ર ભગવાન જ એમને દેખાતા હતા. બરાબર, તો એવો પ્રેમ હોવો જોઈએ. હવે શ્રીમદ ભાગવતમ આવી તો આપણે ભાગવતમનું મહાત્મય જોઈએ. શું છે ભાગવતમનું મહાત્મય? કે વેદવ્યાસજી છે એને બધા જ પુરાણો લખ્યા, બધા જ વેદો લખ્યા, ઉપનિષદો લખ્યા, બધું જ, પણ એમને આમ મનમાં જે ખુશી થવી જોઈએ ને એવી ખુશી એમને થતી નહોતી. તો પછી શું થયું, એમના જે ગુરુ હતા એમને આવી અને એમને કીધું કે તમે હવે શ્રીમદ ભાગવતમની રચના કરો અને એમાં તમે કૃષ્ણ ભગવાન છે, આદિ છે, સૌથી પુરાતન, સર્વ આકર્ષક છે, એ બધું તમે ભગવાનની લીલાઓ અને ભગવાનના ભક્તોની લીલાઓ છે એનું વર્ણન કરો. એમ કે તમે બધું આપી દીધું કે વેદોમાં બધું કે આ યજ્ઞ કરવાથી આ મળે, આમ કરવાથી આમ મળે, બધું જ કહી દીધું. પણ જે આપવું જોઈએ કૃષ્ણ ભક્તિ, કે ભગવાનના ભક્તોની શું કહેવાય ગ્લોરીફાય કરવા જોઈએ, તો એ તો તમે કર્યા નહીં. એટલા માટે પછી વેદવ્યાસજી છે એને શ્રીમદ ભાગવતમની રચના કરી અને એટલા માટે જ એને કેવું કહેવાય છે, અમલમ પુરાણ કહેવાય. એમાં કોઈ પણ પ્રકારનો મલ નથી, એકદમ અમલમ પુરાણ છે. અને એક વેદવ્યાસજી છે ને એ એની મેચ્યોર અવસ્થામાં, આપણે હોય ને કે પેલું ધોરણ ભણીએ બાળક, પછી બીજું, પછી ત્રીજું, એમ કરતા એ 12 ભણે ને ત્યાં સુધીમાં એનામાં એટલી મેચ્યોરિટી આવી જાય, પછી કોલેજમાં એ હોસ્ટેલમાં જાય કે એનું ફ્યુચર, એનું કેરિયર છે એ સિલેક્ટ કરી શકે. તો વેદવ્યાસજીએ એની એકદમ મેચ્યોર અવસ્થામાં એ છે એ ભાગવતમની રચના કરી છે. અને એ સ્કંદ કઈ રીતના આખું ભાગવતમ છે એ વાંચવું જોઈએ, તો કે પહેલા સ્કંદથી ચાલુ કરવાનું અને પહેલા પેજથી ચાલુ કરવાનું, પહેલા પેજથી છેલ્લા પેજ સુધી આખો પહેલો સ્કંદ પતે પછી બીજો સ્કંદ, ત્રીજો, ચોથો, પાંચમો, એવી રીતના બધા જ લાઈનસર વાંચવા જોઈએ. એવું નહીં કે વચ્ચેથી આજે તો મને ટાઈમ છે અને મને 7મો સ્કંદ વાંચવો છે, ચલો 7મો વાંચી લો, 1 થી 6 તો કે એ હવે પછી ટાઈમ મળશે ત્યારે વાંચી નહીં, એવું નહીં કરવાનું. પહેલા પહેલો સ્કંદ વાંચવાનો, પછી બીજો, એવી રીતના સિક્વન્સમાં વાંચવું જોઈએ. તો એટલું આપણે ભાગવતમનું મહત્વ. હવે આગળ વધીએ ચૈતન્ય મહાપ્રભુના દિવ્ય ઉપદેશો તરફ. તો એમાં છે એ ભગવાનની શક્તિઓનું વર્ણન કરેલું છે. તો એક છે ભગવાનની અંતરંગ શક્તિ. તો અંતરંગ શક્તિ છે એ કેવી છે, વાસ્તવિક છે અને સત્ય છે. ભગવાનની અંતરંગ શક્તિ, બરાબર, કોણ છે? રાધા રાણી, સુભદ્રા દેવી, બરાબર, એ બધા ભગવાનની અંતરંગ શક્તિ. અને બહિરંગ શક્તિ શું છે, તો કે ક્ષણિક અને ભ્રામક છે. કઈ છે બહિરંગ શક્તિ? માયાદેવી અને દુર્ગા દેવી, માયાદેવી છે પણ કઈ ને એ બધી ભગવાનની બહિરંગ શક્તિ. નહીં, દુર્ગા દેવી તો રાધા રાણી માંથી જ આવે, પણ બહિરંગ શક્તિ માયાદેવી. અને રણ પ્રદેશ, માનવ, મૃગજળ થી વધુ વાસ્તવિક, તો એ બહિરંગ શક્તિ, એ માયા છે એ કેવી છે કે રણ પ્રદેશમાં આપણે ગયા હોય અને આમ આપણે દૂર દૂર આમ જોઈ ને તો આપણને એમ લાગે કે ત્યાં પાણીનું મોટું બધું સરોવર છે, તળાવ છે, અને આપણે દોડીને તરસ લાગ્યું એટલે ત્યાં જાય ને તો ત્યાં જાય એટલે એ ન હોય, વળી પાછું દૂર દૂર આપણને દેખાય. તો એ શું હોય કે જે સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન પડતું હોય ને એના કારણે આપણને એવું લાગતું હોય.
તો એ જે માયા દેવી છે, જેમાં આપણે બધા ફસાયા છીએ, જેના કારણે આપણે મોહિત થયા છીએ, જેના કારણે આપણે બ્રહ્મમાં પડ્યા છીએ, એ બહિરંગ શક્તિ છે એ કેવી છે? ઝાંઝવાના જળ જેવી. પણ એ ઝાંઝવાના જળ છે એ આધ્યાત્મિક જગતમાં ન હોય. કેમ કે એ એક સાચી વસ્તુ નથી, ખોટી વસ્તુ છે. અને આધ્યાત્મિક જગતમાં બધું જ પરમ સત્ય છે. જે છે એ જ છે. ત્યાં આવો ભ્રમ નથી, ત્યાં આવો મોહ નથી. બરાબર. તો એ આધ્યાત્મિક જગત છે એ આપણે કહેવાય ને એની આ રેપ્લિકા છે, એનું આ પ્રતિબિંબ છે. એટલે અહીંયા છે એ બની શકે કે વાસ્તવિકતા નથી, કાંઈક આપણને આભાસી લાગે, પ્રતિબિંબ જેવું લાગે, પણ જે આધ્યાત્મિક જગત છે ત્યાં બધું જ છે એ સત્ય છે, પરમ સત્ય છે. અને આ વિશ્વ છે એનું સર્જન કોણે કર્યું છે? ભૌતિક પ્રકૃતિના ત્રણેય ગુણોની પારસ્પરિક અસરથી થાય છે. કે એક સમય એવો હતો કે કાંઈ પણ નહોતું, પછી ભગવાન છે એ પ્રકૃતિ ઉપર, પદાર્થ ઉપર દ્રષ્ટિપાત કરે છે અને એ ગર્ભાન્વિત થાય છે, અને પછી એનાથી છે એ આ સર્જન થાય છે સૃષ્ટિનું. તો પછી એમાં ત્રણેય ગુણ છે. આપણે ગમે એ માણસ હોય કે ગમે એ વસ્તુ લઈ લો, તો બધામાં ત્રણેય ગુણ હોય, સત્વ હોય, રજસ હોય અને તમસ હોય. કોઈ વ્યક્તિ એવું ન હોય કે કન્ટિન્યુઅસ સત્વ ગુણમાં જ ચાલે. બરાબર. એક સમયે સવારમાં આપણે મંગળા આરતી કરતા હોય, જપા કરતા હોય તો સત્વ ગુણ વધારે હોય. પછી જોબ ઉપર જઈએ, જે ત્યાં કામ આ પૂરું કરવાનું છે, આ ટાર્ગેટ આપેલા હોય ને, તો એ છે એ રજસ ગુણ વધારે હોય. અને પછી આળસ થાય, ક્યારે ગુસ્સો આવી જાય, ઊંઘ બહુ આવી જાય, તો એ બધા તમસ ગુણના. તો ત્રણેય ગુણ છે એની પારસ્પરિક અસરથી પરિણમે છે. અને એ રીતે બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર વગેરે બધા જ દેવતાઓ છે, અને બધા જ પ્રકારના જે યોનિઓ છે એ બધી જ ની રચના આ રીતના થાય છે. ટૂંકમાં વાસ્તવમાં વ્યક્ત જગતમાં વાસ્તવિકતા ન હોય. બરાબર. જે ઝાંઝવાના જળ લાગે ને, આપણને એમ થાય કે આ વાસ્તવિક જગત તો મારું છે, પણ એમ થાય કે આ મારા પતિ છે, આ મારો બાળક છે, આ મારા માતા પિતા છે, પણ એ વાસ્તવિકતા નથી. એ તો આ બર્થમાં છે. તમે તો કરોડો કરોડો બર્થ થઈ ગયા છે, અને કેટલાય પરિવારો પાછળ છોડીને આપણે આવ્યા છીએ, ને કેટલાય બધા પરિવારો હજી આપણા બનવાના છે. પેલું હોય ને, એક દરિયો હોય ને, તો એમાં આમ શું કહેવાય, મોજું આવે, તરંગ. બરાબર. પાણીનું ઉછળે એકદમ, અને એ મોજામાં કેટલાય બધા રેતીના કણો હોય ને, એ ભેગા એક જગ્યાએ રે. બરાબર. પછી જેવું બીજું મોજું આવે ને, તો એ બધા જ રેતીના કણો વેર વિખેર થઈ જાય, અને વળી બીજી જગ્યાએ એ ભેગા થઈને રે. બરાબર. ઓલું આપણે જોયું હોય ને, મોજાની સાથે બધી રેતી આમ પાછળ દરિયામાં જતી રહે. તો આપણું એવું છે કે આપણને નાનકડું મનુષ્ય જીવન મળ્યું છે, તો આપણે રેતીના કણની જેમ ત્યાં રહેલા હોય. વળી એક મોજું આવે ને, વળી આપણે બીજા રેતીના કણ સાથે વળી પાછો બીજું આપણું પરિવાર ને આપણું ફેમિલી બનાવીએ. તો આપણને એમ થાય કે આ જ વાસ્તવિકતા છે. કેટલાય ગઈઢા માણસો આમ મરણ પથારીએ પડેલા હોય, મારા દીકરાને બોલાવો, મારી દીકરીને બોલાવો, આમ કરો ને તેમ કરો. અરે ભલા માણસ, આ તો આ સમયના, આ જન્મના દીકરા છે, દીકરીઓ છે, આ જન્મના માતા પિતા છે. બરાબર. આ તો કેટલાય જન્મ થઈ ગયા છે. ટૂંકમાં આ જગત છે એમાં કોઈ પણ વાસ્તવિકતા નથી, પણ આપણો એ મોટામાં મોટો ભ્રમ છે. એ જ બહિરંગ શક્તિ છે ને ભગવાનની, કે આપણને મોહમાં મૂકે, માયા દેવી. તો ભગવાન કેવા છે કે કોઈક ઇજનેર હોય ને, તો કેવું હોય કે એ મોટું બધું બિલ્ડિંગ બનાવવાનું હોય, મોટું શોપિંગ કોમ્પ્લેક્સ, તો એને બધી ખબર હોય કે અહીંથી આ પાઇપલાઇન આમ કરવાની છે, અહીંથી આ પ્લમ્બિંગનું આમ કરવાનું છે, આમાં આ રીતના શું કહેવાય, પીઓપી ફિટ કરવાનું છે, આનું એલિવેશન આવું આપવાનું છે, પણ પોતે કાંઈ કામ કરે નહીં. બરાબર. એ પોતે વ્યક્તિગત રીતે બાંધકામમાં ભાગ ન લે, પણ ઝીણામાં ઝીણી વિગત હોય ને એની એને ખબર હોય. બરાબર. તો એ છે પ્રત્યક્ષ અને પરોક્ષ બંને રીતે બાંધકામને જાણતો હોય. તો એવી જ રીતના ભગવાન છે એ કેવા છે? સૃષ્ટિના સર્વોપરી ઇજનેર છે, કે એને જીવને કઈ રીતે બનાવવો, શું કરવું, બધું જ એના હાથમાં છે ભગવાનના. પણ ભગવાન છે એ પ્રત્યક્ષ રીતે ભાગ લેતા નથી. ભગવાનના પેલા 4 આવે ને, સૌથી પહેલા બલરામજી આવે, ને પછી એમાંથી 4 ચતુર્વ્યુહ આવે, પછી પાછા ચતુર્વ્યુહ આવે, ને એ પાછા છે એ 3 વિષ્ણુ આવે, એ પછી બધું કામ કરે.
બરાબર. તો એવી રીતના ભગવાનને બધી ખબર છે, મેઇન ઇજનેર હોય ને એની નીચે વળી બીજા હોય, પછી એની નીચે જે વર્કરો હોય ને એ બધા કામ કરતા હોય એવી રીતના. તો ભગવાન એવી રીતના ઇજનેર છે. હવે કોઈક રસાયણ શાસ્ત્રી છે એમ કે એમાં શું હોય હવે કે હું બધું બનાવી શકું, ભગવાને આ બનાવ્યું એમાં ક્યાં મોટી વાત કરી કે હું પાણી બનાવી દઉં, લાવો હાઇડ્રોજન ને ઓક્સિજન, તો H2O ભેગા કરે એટલે 2 હાઇડ્રોજન લે, 1 ઓક્સિજન કણ લે, એટલે બની ગયું પાણી, બરાબર. તો કે જો મેં બનાવી દીધું, પણ તો આપણે એને કહી શકીએ ને કે તે હાઇડ્રોજન તે બનાવ્યો, હાઇડ્રોજન ક્યાંથી કાઢ્યો, ઓક્સિજન ક્યાંથી કાઢ્યો, બરાબર. તો હાઇડ્રોજન અને ઓક્સિજન તો ભગવાને આપ્યો ને. ટૂંકમાં આ સૃષ્ટિના જેટલું પણ છે એ બધું જ બનાવનાર કોણ છે, મેઇન ઇજનેર છે એ ભગવાન છે. તો હવે પ્રકૃતિનો નિયમ શું છે કે શ્રુતિ મંત્રમાં જણાવ્યું છે કે પરમ પૂર્ણ અથવા બ્રહ્મ દરેક વસ્તુના અંતિમ ઉદ્ગમ સ્થાન સ્વરૂપ છે. તો દરેક વસ્તુ છે એ શેમાંથી આવે છે, પરમ પૂર્ણ અથવા બ્રહ્મમાંથી, અને એ છે એનું અંતિમ સ્થાન કયું છે, ક્યાં એનો શું કહેવાય કે નાશ થાય છે, તો એ પણ ભગવાનમાં. ભગવાન છે એના દ્વારા જ દરેક વસ્તુનું પાલન અને પોષણ થાય છે, અને પાછી દરેક વસ્તુ છે એમાં પુનઃ પ્રવેશ કરી જાય. ટૂંકમાં ભગવાન છે એનું સર્જન કરે, ભગવાન પાલન પોષણ કરે અને પાછી ભગવાનમાં વિલીન થઈ જાય. તો આ છે એને કહેવાય પ્રકૃતિનો નિયમ. પ્રકૃતિનો નિયમ શું છે, ભગવાનમાંથી આવે એમને રે, પાલન પોષણ ભગવાન દ્વારા થાય, પાછું ભગવાન જ એનો નાશ કરી દે. તો હવે શ્રુતિ મંત્રમાં પણ કહ્યું છે કે બ્રહ્માના યુગની શરૂઆતમાં જે સ્ત્રોતમાંથી દરેક વસ્તુ ઉદ્ભવે છે તે પરમ સત્ય કે બ્રહ્મ છે, અને તે યુગના અંતે જે સંગ્રહસ્થાનમાં દરેક વસ્તુ પ્રવેશે છે એ પણ પરમ સત્ય છે. હવે એક શ્રુતિ મંત્રનું કીધું, હવે બીજું સ્મૃતિ મંત્રનું કીધું. એમાં પણ સેમ રેફરન્સ આપ્યો છે, બ્રહ્મમાંથી ઉદ્ભવે, બ્રહ્મમાં રે અને અંતે બ્રહ્મમાં પ્રવેશ કરી જાય. હવે વૈદિક શાસ્ત્રો છે એ સાહિત્યમાં શું કીધું છે, તો બ્રહ્માના દ્રષ્ટા, બ્રહ્મા આપણે એમ થાય ને એ બધામાં તો એવું કીધું છે કે બ્રહ્મા સૃષ્ટિના સર્જન કરતા છે, બ્રહ્મામાંથી આખું આ બ્રહ્માંડનું સર્જન થયું છે. પરંતુ બ્રહ્માજી એ સર્જન કરવા માટે શું કરવું પડ્યું હતું, તો ધ્યાનમાં બેસવું પડ્યું હતું. તો એમને કોનું ધ્યાન કર્યું, એમાંથી જ બધું આવે છે. તો એમને કોનું ધ્યાન કર્યું, ભગવાન શ્રી કૃષ્ણનું, ભગવાન વિષ્ણુનું. અને એમને ત્યારે છે એ ભગવાને એમને જ્ઞાન આપ્યું, અને એ જ્ઞાનમાંથી બ્રહ્માજી આ બધી સૃષ્ટિનું સર્જન કર્યું. ટૂંકમાં મૂર્ત સ્પષ્ટતા છે એ બ્રહ્માજી નથી, ભગવાન છે. તો શ્રીમદ ભાગવતમમાં પણ હવે પાછું છે કે શ્રીમદ ભાગવતમમાં પણ શું કીધું છે કે બ્રહ્માજીને ભગવાન દ્વારા જ્ઞાન શીખવવામાં આવ્યું, વેદોનું જ્ઞાન, અને ભગવાને તેને સૃષ્ટિના કાર્ય પૂર્ણ કરવા માટે શક્તિ આપેલી છે. ટૂંકમાં ભગવાન છે એ સૃષ્ટિનું નિર્માણ કરેલું છે એ બતાડવા માટેના અહીં બધા રેફરન્સ આપેલા છે કે પ્રકૃતિનો નિયમ શું છે કે ભગવાન દ્વારા જ બધી વસ્તુનું નિર્માણ થાય છે. તમે શ્રુતિ મંત્ર લઈ લો, સ્મૃતિ મંત્ર લઈ લો, વૈદિક સાહિત્ય લઈ લો કે શ્રીમદ ભાગવતમ લઈ લો, ભગવાન દ્વારા જ બધી વસ્તુ ઉદ્ભવે છે, ભગવાન દ્વારા એનું પાલન પોષણ થાય છે, અને ભગવાન દ્વારા એ નાશ પામે છે. તો આ બધા એના રેફરન્સ છે. તો હવે ભગવાને જીવનું નિર્માણ તો કરી દીધું, તો કઈ રીતના, તો ભગવાને પદાર્થ પર, પ્રકૃતિ ઉપર દ્રષ્ટિપાત કર્યો, અને એ છે એ ગર્ભાન્વિત થઈ અને પછી છે એ બધા સૃષ્ટિનું સર્જન કર્યું. તો સર્જનાત્મક શક્તિઓ અને અદ્ભુત સર્જન કરવા ગતિશીલ થાય છે. તો હવે કોક હોય માયાવાદી એ એવું કે એમાં ક્યાં નવી વાત હતી, કે કોઈ ઘડિયાળ બનાવનાર માણસ હોય તો એ ઘડિયાળ બનાવી દે, તો એ ઘડિયાળ પણ ચાલ્યા રાખે, એમાં શું હોય કે ભગવાને સર્જન કરી દીધું, માણસોનું કરી દીધું, બધા ચાલે છે યંત્રવત બધા. તો આપણે એને શું આન્સર આપી શકીએ કે જો આપણે ઘડિયાળ બનાવી હોય કોઈક માણસે, બરાબર, તો એ અમુક સમય થાય એટલે સેલ ખતમ થઈ જાય, બરાબર, જાતે જાતે તો ચાલે નહીં ને. હવે તમે એમ કહો સોલાર થી ચાલે એવી હોય, પણ તો સૂર્યપ્રકાશ હોય એટલી જ ઘડી ચાલે, પછી એની બેટરી ડિસ્ચાર્જ થઈ જાય અને સૂર્યપ્રકાશમાં મૂકવી પડે, બરાબર. તો આપણે માણસો કેવા છીએ, ભગવાને કેવા બનાવેલા છે, તો કે સતત આપણે ચાલી જ, આપણે કઈ ચાર્જિંગ ની જરૂર પડે કે ચલો આપણે ચાર્જિંગ નહીં થાય તો બંધ થઈ જશે, નહીં જરૂર પડે. પછી મનુષ્ય છે એના જેવા ને જેવા બીજા મનુષ્ય ઉત્પન્ન કરી શકે છે, તો ઘડિયાળ એને જેવી જેવી બીજી ઘડિયાળ ઉત્પન્ન કરી શકે,
ન કરી શકે ને. તો જો એ ઘડિયાળ બનાવનાર માણસ છે એવી ઘડિયાળ બનાવી દેશે કે એવું યંત્ર બનાવી દેશે કે એ છે એ સ્વયં ચાલ્યા જ કરશે અને એનામાંથી એના જેવું અને જેવું બીજું યંત્ર કરશે, બને એમાંથી. બરાબર, એક ઘડિયાળ છે અમુક સમય થાય એટલે આપણી પાસે પડી હોય ડ્રોવરમાં તો એમાંથી 2 ઘડિયાળ થઈ જાય, પછી 2 ઘડિયાળ પડી હોય થોડાક સમય મૂકી રાખો 4 થઈ જાય. એમ માણસમાં એવું હોય ને, 2 હોય પતિ પત્ની, લગ્ન થાય થોડાક સમય થાય તો એનું નાનકડું સંતાન પ્રાપ્તિ થાય, પછી એ સંતાન છે એ મોટું થાય, એના મેરેજ થાય તો એને પણ વળી તો એમને એની સંતતિઓ વધતી જાય. તો એવી રીતના ઘડિયાળમાં પોસિબલ બને. જો એવું યંત્ર માણસ બનાવી દે તો એ માણસ છે એ ભગવાન જેટલો સમકક્ષ કહેવાય, પણ એ વાત પોસિબલ નથી. પણ આમ વિચારીએ તો કેવું સારું, ઓટોમેટિક આપણે વધતું જ જાય, નવું કઈ લેવું જ ન પડે. પણ એ પોસિબલ નથી. જો એવું થાય તો ભગવાનમાં અને માણસમાં શું ડિફરન્સ? જીવ અને ભગવાનમાં એ જ તફાવત છે. એટલે જ ભગવાન છે એ સર્વો, જો કૃષ્ણ ભગવાન કહે છે ને કે તમે જ બધું છો અને ખાલી હું જ નથી કહેતો. કોણ કોણ કે છે? તો વેદ વ્યાસજી, નારદજી, દેવલ, અસિત, કેટલાય બધા મુનિઓ છે એ બધાય કે છે કે ભગવાન તમે જ પરમ ધામ, પરમ બ્રહ્મ, બધું તમે જ છો. બરાબર. તો હવે ધર્મના 4 વિષયો તો કયા છે? એક તો પુણ્યશાળી પ્રવૃત્તિઓ, શું કહેવાય આપણે? પુરુષાર્થ. પછી આર્થિક વિકાસ, ઇન્દ્રિય તૃપ્તિ અને ભૌતિક બંધનમાંથી મુક્તિ. આ 4 ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો આ 4 વસ્તુ છે એ ધર્મના વિષયો, 4 પુરુષાર્થ છે. હવે આહાર, નિદ્રા, સંરક્ષણ અને આહાર, નિદ્રા, સંરક્ષણ અને મૈથુન, તો આ 4 સિદ્ધાંતો છે એ પશુઓ અને માનવો બંનેમાં જોવા મળે. પરંતુ ધર્મ છે ને એ માણસ માટે વિશિષ્ટ વસ્તુ છે. જો આહાર એ પશુ લેતું હોય, નિદ્રા એ પશુને જોઈએ, સંરક્ષણ, રક્ષા એ પશુ પોતાની કરતું હોય અને મૈથુન પણ પશુઓમાં હોય, તો માણસ અને પશુમાં ફેર શું? તો કે ધર્મ છે ને એ માણસ માટે વિશિષ્ટ વસ્તુ છે. જે માણસ ધર્મ રહિત હોય, એમ કે આપણે કઈ ધર્મ આવે નહીં, તો એ કોના સમાન કહેવાય? પશુ સમાન. તો દરેક સાચો માણસ છે એ સમાજમાં અમુક પ્રકારનો ધર્મ હોય છે. કોઈ કેમ હોય કે હું હિન્દુ ધર્મ, તો એના ધર્મ એટલે શું હોય કે જે પશુમાંથી માણસ બનાવે. બરાબર. આપણા માટે એવું છે, ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીત, ભગવાનને પ્રણામ કરવાના, ભગવાનની સેવામાં રચ્યું પચ્યું રહેવાનું. પણ જે માણસ ભૌતિક છે, બરાબર, એના માટે ધર્મ શું છે? તો પશુઓમાંથી માણસ બનાવે એને ધર્મ. આમ તમારે કરવું જોઈએ, આમ જમવું જોઈએ, મંદિરે જવું જોઈએ, આમ નહીં કરવું જોઈએ, બરાબર ને? હોય ને બધા ધર્મ. ડોક્ટરનો ધર્મ આ હોય, વકીલનો ધર્મ આ હોય, શિક્ષકનો ધર્મ, માતાનો ધર્મ આ હોય, પિતાનો ધર્મ આ હોય. તો ધર્મથી છે એ માણસ છે એ માણસ બને પશુમાંથી. બરાબર. તો દરેક માણસનો અમુક અમુક પ્રકારનો ધર્મ હોય અને જો માણસનો ધર્મ ન હોય તો એમ જીવન કેવું છે? પશુ જેવું છે. તો હવે સૌથી પહેલા તો શ્રવણમનું મહત્વ. ડગલે ને પગલે જો આપણે બધી જ બુકોમાં શ્રવણમનું કેટલું મહત્વ છે. ભાગવતમમાં છે ને શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. સૌથી પહેલા તો શ્રવણમ એટલે શું? તો દિવ્ય સંદેશ છે એ જે પદ્ધતિ દ્વારા મેળવાય છે એને શું કહેવાય? વિનમ્ર ભાવે શ્રવણ કરવું. જો માત્ર ને માત્ર શ્રવણ કરવાથી દિવ્ય સંદેશ છે ને એ આપણને મળી જાય. પડકાર આપવાનું વલણ હોય ને તો આપણે કોઈ પણ સંદેશ છે એ ગ્રહણ ન કરી શકીએ અને આપણે સાક્ષાત્કાર ન કરી શકીએ. એમ કે આ તો ગમે કોક માણસ, અમુક માણસ છે ને એને એવી આમ ટેવ જ હોય કે કોક એમ કે ને કે અત્યારે દિવસ છે, તો કે ના ના આમ થોડું હોય, તું સાબિત કરીને બતાડે તો હું કહું. હવે ભાઈ, આટલો સૂર્ય આકાશમાં દેખાય છે, આટલું અજવાળું છે, તેનાથી વધારે પ્રૂફ શું જોઈએ? પણ છતાં પણ આમ આમ પડકાર જ કરે, નહીં હું તો ન માનું, આમ ન હોય, આમ જ હોય. આપણે એમ કહીએ ને આ વસ્તુ ખાટી છે, ના ના એવું ન હોય, ગયડી એ હોય, આવી હોય, તેવી હોય, કેટલી 17 પ્રકારના એની પાસે એક્સક્યુઝ હોય. બરાબર. તો એ માણસ છે એ આત્મ સાક્ષાત્કાર જલ્દીથી કરી શકે નહીં. ટૂંકમાં કેવું છે કે આપણને એમ કીધું હોય કે આમ કરવું જોઈએ, એટલે પ્રભુપાદે કીધું, આપણા આચાર્યએ કીધું, એટલે આપણે આંખ બંધ કરી અને માની લેવાનું. એમાં તર્ક વિતર્ક કરીએ ને તો આપણને આત્મ સાક્ષાત્કાર થાય નહીં, એમાં આપણને બાધારૂપ નીવડે. એટલે શ્રવણમનું ખૂબ જ મહત્વ છે. તેથી મનુષ્ય દિવ્ય સંદેશ ગ્રહણ કરવા માટે હંમેશા આતુર રહેવું જોઈએ. અને દિવ્ય સંદેશ ગ્રહણ કરવો હોય તો એની સૌથી પહેલી શરત શું છે? તો કે પડકાર કરવાનું વલણ છે એ હોવું જોઈએ નહીં.
હવે દુર્ભાગ્યવશ બધા લોકો છે એ ભાગવતમ છે જે શ્રીમદ ભાગવતમ એ સાંભળવામાં રસ ધરાવતા નથી. જો કેટલી વખત આપણે કહીએ ને ઓટલા પરિષદ, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, બધી પંચાયતો થતી હોય બરાબર, અને કેટલા બધા ભાઈઓ પ્રભુજીઓ છે એ વોકિંગ કરવા જતા હોય, પેલે શું કહેવાય નાસ્તો કરવા જતા હોય, કાંઈક પીવા જતા હોય, ક્યાંક ક્યાંક જતા હોય, અને ત્યાં કેટલાય બધા અલગ અલગ વિષયો ઉપર ચર્ચા થતી હોય, ક્રિકેટ ઉપર, રાજકીય બાબતે ને યુદ્ધ બાબતે કેટલી બધી ચર્ચાઓ થઈ જશે. પણ જેવું એમ કે ભાગવતમ સપ્તાહ અહીંયા બેઠી છે ને એ સાંભળવા જવું છે, તો તરત ના ના ભાઈ આપણે તો એટલી વાર બેસી ન શકીએ, મને તો સાંધા બહુ દુખે છે, મારે તો ઘરમાં આમ કામ છે, મારે તો મારી પુત્રી છે ને એને 10મું ધોરણ છે, મારે એને બહુ ભણાવવાની છે, 17 બાનાઓ કાઢી અને કોઈ જાય નહીં. તો એવું આપણે હોવું જોઈએ નહીં. હંમેશા ભગવાનનું શ્રવણ કરવા માટે તત્પર હોવા જોઈએ. તો નેમિષારણ્યના ઋષિઓ છે ને એ સૂત ગોસ્વામી પાસે એકઠા થયા હતા ને ભાગવતમનું શ્રવણ કરવા માટે. તો એવું નહોતું કે એમને પેલા ભાગવતમનું શ્રવણ નહોતું કર્યું, બરાબર, કે એમને યાદ નહોતું, કે એ ભૂલી ગયા હતા, કે એમને એમ થયું કે આ ચલો કંઈક નવું કહેશે તો આપણે એની પાસેથી સાંભળીએ નહીં. પણ એ શું કહે છે કે કૃષ્ણ ભગવાન વિશે શ્રવણ કરવાથી અમે ક્યારેય તૃપ્ત થતા નથી. તમે હજી અમને કહો, હજી અમને કહો, હજી અમને કહો, વારંવાર તમે કહેશો ને તો પણ અમે વારંવાર સાંભળવા માટે તૈયાર છીએ. તો જ્યારે એવો આપણને રસ આવે અને જ્યારે આપણામાં એટલી રુચિ આવે, એવું આપણું શ્રવણ થાય, ત્યારે કૃષ્ણ ભગવાન આપણને મળે. તો એ કેવા માણસને મળે? તો બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન સોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરા. તો જે દિવ્ય અવસ્થામાં સ્થિત હોય છે બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, તે તરત જ પરમ બ્રહ્મનો સાક્ષાત્કાર કરે છે દિવ્ય અવસ્થામાં. પછી ન સોચતી કાંક્ષતી, તે કદાપી શોક કરતો નથી અને કશાયની આકાંક્ષા રાખતો નથી. એવું ન હોય હું આ મેળવી લઉં, તે મેળવી લઉં, અને એની પાસે હોય એ જતું રહે તો પણ એને શોક ન થાય. તે જીવ માત્ર પર સંભાવ રાખે છે, સમ સર્વેષુ ભૂતેષુ, બધા જીવ પ્રત્યે સંભાવ રાખે, અને મદભક્તિમ લભતે પરામ, તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. શુદ્ધ ભક્તિ પામવી હોય તો આપણે આવી અવસ્થા હોવી જોઈએ. કેવી અવસ્થા? હવે આ શ્લોક ઊંધેથી જોવાનો. કેવા હોવા જોઈએ? તો કે સર્વ જીવો પ્રત્યે સંભાવ હોવા જોઈએ. પછી કોઈ પણ આકાંક્ષા રાખતા નથી કોઈ પણ વસ્તુની, અને કદી પણ શોક કરતા નથી. સાક્ષાત્કાર કરે છે, દિવ્ય અવસ્થામાં સ્થિત હોય છે, બરાબર. તો આ છે એ શુદ્ધ ભક્તિ મેળવવા માટેની જરૂરિયાત છે. આવું આપણામાં આવે ત્યારે આપણે શુદ્ધ ભક્તિ મેળવી શકીએ. ત્યાં સુધી આપણે પહોંચવામાં પણ આપણે તો ઘણો બધો સમય છે એવો. તો એવા ભક્ત આપણે બનવું જોઈએ. તો અહીંયા 23મો અધ્યાય પૂરો. હવે આપણે 24મા અધ્યાય તરફ આગળ વધીએ. તો 24મા અધ્યાયમાં શું છે? સાર્વભૌમ ભટ્ટાચાર્ય સાથે વાર્તાલાપ. ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથ જાય છે સંન્યાસ લઈને, તો ત્યાં સાર્વભૌમ ભટ્ટાચાર્યને મળે છે, અને એ સમયના સૌથી મહાન તર્કશાસ્ત્રી હોય છે. તો સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે એ ચૈતન્ય મહાપ્રભુને કહે છે, ઉંમરમાં ખૂબ મોટા, એમના પિતાજી જેવડા, તો કે જો તમે સંન્યાસ લીધો ને તો કે તમારે વેદાંત શીખવા જોઈએ, એટલે કે ને તમારે સંન્યાસી તરીકે ચાલુ રાખવાનું ખૂબ જ મુશ્કેલ પડી જશે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કે ઠીક છે, ચલો તો તમે મને વેદાંત શીખવાડો. એટલે છે ભટ્ટાચાર્ય એ જગન્નાથના મંદિરમાં, જગન્નાથપુરીના મંદિરમાં ચૈતન્ય મહાપ્રભુને વેદાંત શીખવાડે છે. તો હવે વેદાંત સૂત્ર ઉપર સતત 7 દિવસ સુધી બોલે છે સાર્વભૌમ ભટ્ટાચાર્ય, પણ ચૈતન્ય મહાપ્રભુ એક પણ શબ્દ બોલતા નથી. હાય નહીં, નાય નહીં, કાંઈ નહીં, ખાલી પેલા બોલે અને આ સાંભળે. તો હવે એવું આપણે બોલા રાખીને કોઈ આન્સર જ ન આપે તો કેવું થાય? તો હવે 8મા દિવસે શું થાય કે ભટ્ટાચાર્ય કહે છે કે 1 અઠવાડિયું તમે મારી પાસેથી વેદાંત સૂત્ર
સાંભળતા રહ્યા, પરંતુ તમે કાંઈ પણ પૂછ્યું નહીં, કાંઈ પણ કીધું નહીં, કાંઈ પણ હા નો કીધું, કાંઈ પણ ના નો કીધું, તો કે મને કેમ ખબર પડે કે હું સારી રીતે સમજાવી રહ્યો છું, તમને કાંઈ સમજાય છે, નથી સમજાતું, શું છે? તો ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ શું કીધું કે હું તો ખૂબ જ મૂર્ખ છું કે સૂત્ર ભણવાની મારામાં નથી, પરંતુ આપે મને કીધું કે તમે સાંભળો, તેથી હું સાંભળવાનો પ્રયત્ન કરી રહ્યો છું. હું તમને માત્ર સાંભળી રહ્યો છું. કેમ કે તમે એમ કીધું હતું વેદાંત સૂત્ર તમે નહીં શ્રવણ કરો તો તમે સંન્યાસી તરીકે ચાલુ ટકી નહીં રહી શકો, તમે એમાં ચાલુ નહીં રહી શકો. તો સંન્યાસીની ફરજ છે તમારે વેદાંત સાંભળવું જોઈએ, એટલા માટે હું શાંતિથી સાંભળું છું. પણ તમે જે અર્થઘટન કરો છો કે તમે જે સમજાવો છો એની સાથે હું બિલકુલ સહમત નથી અને હું એ સમજી શકતો નથી. તો ચૈતન્ય મહાપ્રભુ શું કહે છે કે ખૂબ જ અઘરું છે કે તમે માયાવાદી જે હોય ને એના જેવું અર્થઘટન કરો છો. અને પછી ચૈતન્ય મહાપ્રભુ છે એ બોલવાનું ચાલુ કરે છે કે હવે હું તમને શીખવાડું. તમે મને 7 દિવસ સુધી શીખવાડી દીધા ને ઉપનિષદ વેદાંત સૂત્ર, હવે હું તમને શીખવાડું. તો એ ક્યાંથી ચાલુ કરે છે? 108 ઉપનિષદ છે, એમાંથી મુખ્ય ઉપનિષદો છે ને એમના નામ આપણે અહીંયા લીધા છે. તો 108 ઉપનિષદ છે એમાં પરમ સત્યના સમગ્ર જ્ઞાનનો સમાવેશ થઈ ગયો છે. અને ઉપનિષદ 100 માળાના મણકા હોય ને એ 108 છે. એ એક એક મણકો એક એક ઉપનિષદનું પ્રતિનિધિત્વ કરે છે. અને કેટલાક વૈષ્ણવો હોય એવું પણ માને છે કે 108 મણકા ભગવાન કૃષ્ણ સાથે રાસલીલામાં ભાગ લેનાર 108 ગોપીઓનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે 108 મણકા, 108 ગોપી, 108 ઉપનિષદ, બરાબર. તો જ્ઞાનના પ્રકાર કેટલા છે, કઈ રીતે આપણે જ્ઞાન મળતું? એક તો પ્રત્યક્ષ, આપણે કઈ પણ વસ્તુ જોઈ છીએ ડાયરેક્ટ, બરાબર, તો એ એક પ્રત્યક્ષ જ્ઞાન છે. પછી બીજું અનુમાન. અનુમાન કઈ રીતના? રોડ ભીનો થઈ ગયો છે તો આપણે અનુમાન કરી શકીએ કે વરસાદ આવેલો હશે, બરાબર, તો એ અનુમાન થઈ ગયું. પછી એક ઐતિહાસિક સમય દ્વારા કે આ જગ્યા એ જૂનું પુરાણું તૂટેલું ફૂટેલું શું કહેવાય કે એવું બાંધકામ છે, તો આપણે એવું અનુમાન કરી શકીએ કે અહીંયા રાજમહેલ હશે, બરાબર, ઇતિહાસમાં આવું લખેલું છે, તો એ પ્રમાણે ઐતિહ્ય. અને બીજું છે એક શબ્દ પ્રમાણ. તો આ ચારેયમાંથી વૈદિક શાસ્ત્રોમાંથી પ્રાપ્ત થતું જ્ઞાન જે પરમ સત્યનું શબ્દ રૂપે પ્રતિનિધિત્વ કરે છે તે સર્વોત્તમ પદ્ધતિ છે, શબ્દ પ્રમાણ, કે જે આપણને આપણા આચાર્યોએ કીધું છે એ. પારંગત વૈદિક વિદ્યાર્થીઓ શબ્દ દ્વારા થતી જ્ઞાન પ્રાપ્તિને સર્વશ્રેષ્ઠ માને છે. ટૂંકમાં આચાર્ય છે એ જે જ્ઞાન શબ્દ દ્વારા આપે એ છે એ સૌથી શ્રેષ્ઠ છે. પછી ભગવાન પરમ બ્રહ્મ. હવે ચૈતન્ય મહાપ્રભુ છે ને એને મેઇન કહે છે કે ભગવાન પરમ બ્રહ્મ છે. કઈ રીતના? તો એ ઉદાહરણ આપીને કહે છે કે એક જીવિત પ્રાણીની વિષ્ઠા અને હાડકા, તો એ છે એ આપણે વૈદિક સાહિત્યની દ્રષ્ટિએ જોઈએ તો અપવિત્ર બને. આપણે કોઈ પણ યજ્ઞ થતો હોય, મંદિર હોય તો આપણે વિષ્ઠા એટલે મળ આપણે, અને હાડકો તો એ આપણે ન લઈ જઈએ, છતાં પણ ગાયનું છાણ અને શંખ છે એને પવિત્ર ગણવામાં આવે, બરાબર. તો આપણે એમ હરે માનીએ. કૃષ્ણ માતાજી, તમારો અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. આવે છે માતાજી, આવે છે. નથી આવતો માતાજી. આવે છે હરે પ્રભુજી. કૃષ્ણ. હવે આવે માતાજી. છે? હા, આવે વોઇસ છે કટ થતો હતો માતાજી. હરે કૃષ્ણ, વોઇસ કટ થતો હતો. થોડી વાર તો પહેલા થતો હતો પણ હવે નથી થતો. કટ અમુક થાય. હા, એમને કન્ટિન્યુ થાય છે અવાજ કટ. બે વખત જ થયું છે માતાજી, 2 વખત જ થયું છે, વધારે વખત નથી થયું, 2 વખત જ થયું ઓકે છે. ઓકે, ચલો તો સમજાય તો ગયું ને કે શું હતું કે કઈ સમજાણું જ નહીં? ના ના, સમજાયું માતાજી, સમજાઈ ગયું. ઓકે, સરસ. ચલો એવું કઈ લાગે ને તો કેજો, હા બરાબર. માતાજી, તમે વિષ્ટાનું જે વાત કરતા હતા ને પછીથી જતું રહ્યું હતું, ત્યાં સુધી આવતું હતું. ઓકે. તો આપણે ફરીથી કહીએ, બરાબર. તો જીવિત પ્રાણીની વિષ્ઠા હોય અને હાડકા હોય તો એ આપણે અપવિત્ર ગણાય. આપણે મંદિરમાં
થતો હોય ત્યાં આપણે નો લઈને જવાનું હોય. તો એ છે એ વેદોમાં કીધું છે કે વિષ્ટા અને હાડકા છે એ અપવિત્ર ગણાય. છતાં પણ આપણે ગાયનું છાણ છે કે શંખ છે એને પવિત્ર ગણીએ ને. શંખથી તો ભગવાનની આરતી થાય, અને ગમે એવું અપવિત્રમાં અપવિત્ર વસ્તુ હોય તો એ આપણે ગાયથી લીપી નાખીએ તો એ પવિત્ર થઈ જાય. તો ભગવાન ચૈતન્ય એમ કે છે કે તમે એમ વેદોને પકડી રાખો, વેદોમાં આમ કીધું છે, વેદોમાં આમ કીધું છે, પણ અર્થઘટન છે એ આપણે બુદ્ધિ પ્રમાણે નથી કરવાનું. જે માયાવાદીઓ છે એ લોકો છે એ ખોટા માર્ગે એના અનુયાયીઓને દોરી રહ્યા છે. તમે એમાં ઉપનિષદો છે એનો સહારો લો, તમે પુરાણો છે એનો સહારો લો, એ બધા જ માં કીધું છે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? તો ભગવાન શ્રી કૃષ્ણ. અને જો ભગવાન છે એમાં 6 પ્રકારના ઐશ્વર્ય હોવા જોઈએ. જો એ ઐશ્વર્ય એમનામાં ન હોય તો એ છે એ ભગવાન કહેવાય નહીં. બીજા શબ્દોમાં કહી તો પરમ બ્રહ્મ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો ભગવાનના 6 ઐશ્વર્ય છે, બરાબર, કે શક્તિ છે, સુંદરતા છે. હવે ભગવાન નિરાકાર હોય તો સુંદર કઈ રીતના હોઈ શકે? એટલે કે છે કે તમારું જ્ઞાન છે એ અપૂર્ણ છે. તો જ્યારે આપણે પૂર્ણ પુરુષોત્તમનો પરમેશ્વરનો ઉલ્લેખ કરીએ છીએ આપણે એમની આગળ શ્રી મૂકીએ છીએ. તો શ્રી શું કામ મૂકીએ? કે એ 6 ઐશ્વર્યથી પરિપૂર્ણ છે. શ્વેતાસર ઉપનિષદ 3:19 બહુ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે પરમ સત્ય છે એને ભૌતિક હાથ નથી. એને હાથ કેવા છે? ભગવાનના આધ્યાત્મિક હાથ છે. એમને ભૌતિક આપણા જેવી આંખ નથી. એમની આંખો કેવી છે? દિવ્ય ચક્ષુ છે. એમને આપણા જેવા ભૌતિક કાન નથી. એમને કેવા છે? દિવ્ય કાન છે. એનો હાથ કેવો હોય? કે એ ગોલોક વૃંદાવન ધામમાં હોય તો પણ એનો હાથ આપણા માથા ઉપર આશીર્વાદ દેવા આવી શકે. એ આમ ખાલી દ્રષ્ટિપાત કરે તો એ આંખથી જમી શકે. આપણી આંખથી જમી શકીએ? ન જમી શકીએ. ભગવાન કેટલું બધું આખું વર્લ્ડ આપણે જોઈ શકીએ. આખું કેટલાય બ્રહ્માંડો છે એ ભગવાન એક સાથે જોઈ શકે. આપણે તો સીધું જ દેખાય. આપણે આમ જોવું હોય તો આમ ફરવું પડે, આમ જોવું હોય તો આમ ફરવું પડે, પાછળ તો દેખાય જ નહીં. અને ભગવાનના કાન પણ ભૌતિક નથી. ભગવાનના કાન દિવ્ય છે. આપણે બધા જ પ્રાર્થના કરીને તો એક ભેગી બધી પ્રાર્થના ભગવાનને સંભળાય. હવે મારે કેવું થાય, 5-6 સ્ટુડન્ટ બોલવા માંડે તો તમે બધા શાંતિ મને સંભળાય, બરાબર. આપણે જેવા ભગવાનને કાન નથી. તો ભગવાનની ઇન્દ્રિયો કેવી છે? પરિપૂર્ણ છે. ભગવાન છે ભૂત ભવિષ્ય અને વર્તમાનના ઝાડખાડ છે. એટલા માટે જ ભગવાનને આપણે કોઈ ન સમજી શકીએ, પણ ભગવાન આપણને બધાને સમજી શકે. તો એટલા માટે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. હવે ઈશોપનિષદમાં શ્લોક છે. શું છે? હિરણમયેન પાત્રેણ સત્યસ્યાપિહિતમ મુખમ તત્વપુષન્ન પાર્ધૃણુ સત્ય ધર્માય દ્રશ્યતે. કે હે ભગવાન, હે સર્વ જીવોના આધાર, આપનું વાસ્તવિક મુખ આપના આંજી દેતા દેદીપ્યમાન તેજથી ઢંકાઈ ગયું છે. કૃપા કરીને એ આવરણને દૂર કરો અને આપના શુદ્ધ ભક્તોને આપના દર્શન આપો. ટૂંકમાં જે માયાવાદી એમ કે ને કે ભગવાનનું તો કઈ રૂપ નથી, એક તેજ પુંજ છે, એક બિંદુ છે, એક જ્યોતિ છે, બરાબર. તો એમાં ઈશોપનિષદમાં એના ઉપર વાર કરેલું છે કે તમારું મુખ છે ને એ તમારા તેજથી ઢંકાઈ ગયું છે, બરાબર. ખૂબ જ લાઇટ હોય જે વસ્તુમાંથી આપણે અત્યારે બાજુ બ્લેક કલરનું કવર હોય, એને લગાડવાનું સ્ટેન્ડ હોય, બરાબર. ત્યાં નટ બોલ્ટ ફિટ કરેલા હોય તો એ કઈ ન દેખાય. એટલે એના ને એના તેજથી એ વસ્તુ ઢંકાઈ જાય. તો એવી રીતના ભગવાનનું મુખ છે એ ભગવાનના તેજથી ઢંકાઈ ગયું છે. તો એને પ્રાર્થના કરે છે કે કૃપા કરીને એ આવરણ દૂર કરો અને તમારા શુદ્ધ ભક્તોને આપનું દર્શન કરો. ટૂંકમાં ભગવાન છે એ નિરાકાર નથી. ભગવાનનું સુંદર મજાનું તેજ છે. હવે ભગવાનની સર્વોપરિતામાં શું છે? તો સંપૂર્ણ બ્રહ્માંડના પાલન કરતા સર્વોપરી ભગવાનની ભક્તિમય સેવામાં દરેક મનુષ્યએ જોડાઈ જવું જોઈએ. દરેક જીવ તેની કૃપાથી નભે છે, તેથી તેની ભક્તિમય સેવા એ જ સાચો ધર્મ છે. આપણે શું કરવું જોઈએ? તો ભગવાનની ભક્તિમય સેવા કરવી જોઈએ. જો ખાલી ભક્તિ નહીં, જ્યાં સેવા નથી ને એ ભક્તિ છે જ નહીં. ભક્તિ હોય તો ત્યાં સેવા હોવી જ જોઈએ. તો હવે આ શ્લોકમાં બહુ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ભગવાનનું સનાતન આનંદ
પ્રગટ કરી શકાય છે અને તે જ ભગવાનના દેહમાંથી નિરંતર પ્રગટે છે. ટૂંકમાં ભગવાનનું સ્વરૂપ છે એ કેવું છે, એકદમ દેદીપ્યમાન તેજ છે ને, એના કારણે આપણે શકતા નથી, પણ એ તેજ શેમાંથી નીકળે છે? ભગવાનના દિવ્ય દેહમાંથી. પછી 33 ઉપનિષદમાં એક મંત્ર છે. કયો મંત્ર છે? યતો વા ઈમાની ભૂતાની. તો એ પ્રમાણે આ વિશ્વ સૃષ્ટિ સર્વોપરી પરમ સત્યમાંથી ઉદ્ભવેલી છે અને તે પરમ સત્યમાં વિરાજે છે. પ્રકૃતિનો નિયમ હતો ને એ જ કે બધું છે એ પરમ સત્યમાંથી ઉદ્ભવે અને પરમ સત્યમાં વિરામ પામે. ટૂંકમાં સર્વોપરી ઉપનિષદના રેફરન્સથી પણ આપણે કીધું ભગવાન શ્રી કૃષ્ણ. હવે આ પ્રગટ વિશ્વ સૃષ્ટિના આપાદાનકારક તરીકે સમગ્ર વિચાર, લાગણી અને ઈચ્છા શક્તિ તેમનામાંથી પ્રગટ થાય છે. વિચાર, લાગણી અને ઈચ્છા શક્તિ વિના પ્રગટ વિશ્વ સૃષ્ટિમાં વ્યવસ્થા અને યોજના શક્ય નથી. ટૂંકમાં વિચાર, લાગણી એ છે એ મેઇન આપાદાન કારણ એટલે કેવું હોય કે એનું એ જે ગમે વસ્તુ છે એ થવા પાછળનું મેઇન છે એક હોય ને કે મેઇન માણસ અને બીજું હોય એને સપોર્ટ કરતું હોય, એનું હેલ્પ કરતું હોય, બરાબર. તો આ છે આપાદાન કારણ, એટલે એ એને હેલ્પ કરે છે, સપોર્ટ કરે છે. તો એ છે એના વગર શક્ય નથી. વળી તેવો કારણાત્મક છે અને કારણ કે તે બ્રહ્માંડના મૂળ ઘાટ ઘડનાર છે. તેવો અધિકરણકારક છે, એટલે કે દરેક જળ ચેતન વસ્તુ તેમની શક્તિ પર ટકેલી છે અને આ સવિશેષ ગુણધર્મ સ્પષ્ટપણે એક વ્યક્તિત્વનું લક્ષણ છે. ટૂંકમાં આવું બધું હોય કે ભગવાને સૃષ્ટિની સર્જન કરી છે, ભગવાન કારણાત્મક છે, ભગવાનના કારણે જ જળ અને ચેતન વસ્તુઓ ટકી રહેલી છે અને ભગવાનની શક્તિના કારણે જ બધું નિર્માણ થાય છે. તો આટલા બધા ગુણધર્મો હોય તો એ વ્યક્તિનું હોય એવું કેમ બને? ભગવાનમાં ષડૈશ્વર્ય યુક્ત છે, બરાબર. એટલે એક છે એ વ્યક્તિત્વ છે, ટૂંકમાં નિરાકાર નથી. જે સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે ને એ નિરાકારવાદી હતા, એટલે એમને ચૈતન્ય મહાપ્રભુ છે એ બધા રેફરન્સ આપે છે. પછી છાંદોગ્ય ઉપનિષદમાં કહ્યું છે કે જ્યારે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એકમાંથી અનેક થવાની ઈચ્છા કરે છે ત્યારે તેઓ ભૌતિક પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કરે છે. ટૂંકમાં એમાં પણ કીધું છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે એ એક છે અને એમાંથી આપણે બધા જીવો આવીએ છીએ. પછી 33 ઉપનિષદ 1.1 પણ સ્વીકાર્યું છે તેમ એક શત, તો ભગવાને ભૌતિક પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કર્યો અને એના દ્રષ્ટિપાત પૂર્વે વિશ્વ સૃષ્ટિનું સર્જન અસ્તિત્વમાં નહોતું. પેલા કાંઈ પણ નહોતું. પછી ભગવાન છે એ પ્રકૃતિ ઉપર દ્રષ્ટિપાત કરે છે અને એ ગર્ભાન્વિત થાય છે અને એમાંથી પછી બીજું બધું નિર્માણ થાય છે. હવે ઉપનિષદમાં ઠેર બ્રહ્મ શબ્દ જોવા મળે છે. શ્રીમદ ભાગવતમમાં બ્રહ્મ, પરમાત્મા અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એ બધા જ એક સાથે મળી અને પરમ સત્ય તરીકે ગણાવે છે. ટૂંકમાં આપણે શું છે, ભગવાનના પરમ સત્યના સાક્ષાત્કારના 3 તબક્કા, બ્રહ્મ, પરમાત્મા અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન. તો એ પરમ સત્ય છે એ બીજું કોઈ નથી. કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન. તો ભગવદ્ ગીતામાં પણ 7.7 કીધું છે ને કે કૃષ્ણથી ચડિયાતું બીજું કાંઈ નથી. શું છે શ્લોક 7.7? કોને આવડે છે? કોણ બોલશે? હરે કૃષ્ણ. 7.7 એકદમ આમ કેવાય ને કે મઢી લેવા જેવો, ફ્રેમ કરી લેવા જેવો શ્લોક છે. ચલો બોલો, કોઈને નથી આવડતો? યાદ છે પણ એક્ઝેક્ટલી ધ્યાનમાં નથી આવી રહ્યું. પહેલો વર્ડ કહેશો માતાજી તો મને ખ્યાલમાં આવી જશે. મત્ત પરતરમ, એ તો બધાને આવડી જશે. મત્ત પરતર નાન્ય કિંચિત અસ્તિ ધનંજય મય સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. યસ. અરે બોલ, ખૂબ સરસ, ખૂબ સરસ. તો ભગવાન પોતે જ કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું બીજું કાંઈ નથી, બરાબર. તો એ છે કૃષ્ણ ભગવાનની સર્વોપરિતા પૂર્ણ કરે છે.
હવે ગુરુ શિષ્ય પરંપરાના સૌથી મહાન આચાર્યમાંના એક એવા મધ્વાચાર્ય એમના વેદાંત સૂત્ર પર ભાષ્ય લખ્યું છે ને, એમાં પણ કીધું છે કે દરેક વસ્તુ છે એને આપણે પ્રમાણભૂત શાસ્ત્ર મારફતે જોઈ શકાય છે. ને સ્કંદ પુરાણનો એક શ્લોક ટાંક્યો છે, અને એ શ્લોકમાં શું જણાવ્યું છે તો ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, મહાભારત, પંચરાત્ર અને મૂળ રામાયણ એ હકીકતમાં વૈદિક પ્રમાણ છે, અને વૈષ્ણવોએ માન્ય કરેલ પુરાણો પણ વૈદિક પુરાણો છે. અને એ બધી છે એ બધા જ પુરાણોનો નિચોડ શું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન છે, એ પૂર્ણ પુરુષોત્તમ છે. બધા જ શાસ્ત્રોમાં નિચોડ અંતિમ નિષ્કર્ષ એ છે કે શ્રી કૃષ્ણ ભગવાન છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. હવે આપણે ત્યાં 24મો અધ્યાય છે એ પૂરો થાય છે, અને પછી સાર્વભૌમ ભટ્ટાચાર્ય છે ને એ માની જાય છે, અને એ પણ ખૂબ મહાન ભગવાનના ભક્ત બની જાય છે. હવે 25મો અધ્યાયમાં શું છે? સાકાર અને નિરાકાર સાક્ષાત્કાર. તો પુરાણોને વૈદિક પુરાણોના પૂરક એ આપણે એટલું જલ્દી સમજી ન શકીએ. તો પુરાણોમાં કેવું હોય કે એને કથા દ્વારા સમજાવેલું હોય, એક્ઝામ્પલ દ્વારા સમજાવેલું હોય, તો આપણે સરળતાથી સમજી શકીએ. તો શ્રીમદ ભાગવતમ 10.14.32માં કહ્યું છે કે નંદ મહારાજ, ગોવાળિયો અને વૃંદાવનના વાસીઓ ઘણા જ ભાગ્યશાળી છે, કારણ કે આનંદથી પૂર્ણ એવા પરમ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તેમના મિત્ર તરીકે તેમની સનાતન લીલાઓમાં પરોવાય છે. કે કૃષ્ણ ભગવાનના મિત્રો અને નંદ મહારાજ, ગોવાળિયા એ બધા ખૂબ જ ભાગ્યશાળી છે, કેમ કે ભગવાન એ સાથે એમની સનાતન લીલાઓ થાય છે. તો શ્વેતાસર ઉપનિષદમાં પણ એક મંત્ર આપ્યો છે, અપાની પાદો જવનો ગ્રહિતા. તો એનો મતલબ શું છે? બ્રહ્મને ભૌતિક હાથ કે પગ નથી, પણ છતાં એ દબદબાભેર ચાલે છે. આપણે જોયું હતું ને, હાથ નથી, પગ નથી, આંખ નથી, કાન નથી, પણ એનો મતલબ કેવો છે કે ભૌતિક નથી. બરાબર, આપણા જેવા આજે ચામડાના લોહી માંસના બનેલા નથી, પણ એના હાથ છે, પગ છે, આંખ છે, કાન છે, એ કેવા છે? દિવ્ય છે. પણ આ લોકોએ એવું કરી દીધું કે એમને આ નથી એટલે છે જ નહીં, એનો આકાર જ નથી. પણ એવું નથી. આપણે એકે એવી વસ્તુ જોઈ છે જે નિરાકારમાંથી આવતી હોય નહીં. આપણે વૃક્ષ કાપી તો પણ લાકડું બને ને એનું આપણે ફર્નિચર બનાવી, પણ એવું હોય કે પેલા કઈ હતું જ નહીં, હવે ફર્નિચર બની ગયું. બરાબર, તો એ છે એ રીતના ચૈતન્ય મહાપ્રભુ સમજાવે છે. જે વસ્તુ એમને અર્પણ કરવામાં આવે છે તેમને ગ્રહણ કરે છે. આ સૂચવે છે કે તેમના અંગો દિવ્ય છે અને તેઓ વ્યક્તિત્વ રહિત નથી. જે માણસ આ સમજતો નથી તે પરમ સત્યને ખોટી રીતે નિરાકાર કે નિર્વિષ કહે છે. તો એ સમજવું જોઈએ જે કોઈ નિરાકારવાદી હોય ને, કે તો વ્યક્તિ તો ભગવાન છે ગ્રહણ કઈ રીતના કરી શકે. વૈદિક સાહિત્ય સમર્થન કરે છે કે સર્વોપરી પરમ સત્ય અનેકવિધ શક્તિઓ ધરાવે છે, તેમ છતાં માયાવાદી નિર્વિશેષવાદીઓ પરમ સત્યને શક્તિ રહિત સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ તથ્ય તો એ જ રહે છે કે પરમ સત્યની શક્તિ સબર છે, અને તે જ તે એક વ્યક્તિ પણ છે. તેથી તેમને નિર્વિશેષ કે નિરાકાર તરીકે સાબિત કરવો શક્ય નથી. ટૂંકમાં શક્તિ હોય, બરાબર, નિરાકારમાં તો શક્તિ ન હોય. શક્તિ હોય તો શક્તિમાન પણ હોવો જોઈએ ને, બરાબર. તો ભગવાન છે એ શક્તિમાન પણ છે અને શક્તિ પોતે પણ છે. તો પરમેશ્વરની મૂળ શક્તિ આધ્યાત્મિક છે, અને પરમેશ્વર છે એ જીવ માત્ર ભગવાનની તટસ્થ, ભગવાનની જે જીવો છે એ તટસ્થ શક્તિ છે, અને એ સિવાય એક શક્તિ છે એ નિકૃષ્ટ શક્તિ છે. બરાબર, આપણે 8મા અધ્યાયમાં આવે છે ને કે ભગવાનની શક્તિ એક પરા ને એક અપરા. બરાબર, તો એ અહીંયા વાત થાય છે. પછી મનુષ્ય જીવાત્માની બંધારણ સ્થિતિ શું છે? તો ભગવાનની સ્થિતિ અને ભૌતિક પ્રત્યેની સ્થિતિ એ સૌ સાથે પરસ્પર સંબંધ સમજવો, પ્રમાણે સંબંધ સમજવો. સર્વપ્રથમ મનુષ્ય સર્વોપરી વ્યક્તિત્વધારી ભગવાનની બંધારણ અવસ્થા સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ, કે ભગવાનની બંધારણ અવસ્થા કેવી છે, ભગવાન કેવા છે. આનંદ
આનંદ. તો જ્ઞાન અને આનંદ દરેકે વહેંચાયેલી છે. સાતત્ય કોઈ દિવસ એનો નાશ જ ન થાય, અને ચિત્ત એટલે જ્ઞાન અને આનંદ, એવા ભગવાન સમજવા જોઈએ. પછી ભગવાનની 3 જુદી જુદી શક્તિઓ, અંતરંગ, બહિરંગ અને તટસ્થ. તો અંતરંગ શક્તિ છે એના કારણે શું થાય કે તેઓ આધ્યાત્મિક પરિકર સાથે નિજી સ્વરૂપે અસ્તિત્વ ધરાવે. પછી તટસ્થ શક્તિ તો જીવ આપણે, અને બહિરંગ શક્તિ તો ભૌતિક શક્તિ, માયાદેવી છે. 3 ભગવાનની શક્તિઓ. હવે ભગવાનની તટસ્થ શક્તિ જીવ વિશે વાત કરે છે કે મંડુક ઉપનિષદમાં જણાવ્યું છે કે એક વૃક્ષ ઉપર 2 પક્ષીઓ બેઠા છે. હવે એક પક્ષી છે એ વૃક્ષનું ફળ ખાઈ રહ્યું છે, અને બીજું પક્ષી છે એ ફળ ખાતું નથી, માત્ર એ પક્ષી ફળ ખાય છે એને જોઈ અને એની સાક્ષી પુરાવે છે. તો જો ફળ ખાતું પક્ષી છે એ બીજા પક્ષી તરફ દ્રષ્ટિપાત કરે તો તરત જ એની ચિંતાઓમાંથી મુક્ત બની જાય. તો આપણે પણ એવું કરવાનું કે આપણે પક્ષી છીએ, બરાબર, આપણે ખાઈ છીએ, તો ભગવાન છે એ ખાતા નથી પણ એ જોવે છે, આપણી એક સાક્ષી પુરાવે છે. અને જેવી આપણે ખાવાનું છોડી દેશું, ભગવાન તરફ દ્રષ્ટિપાત કરશું ને, તો ભગવાન સઘળી ચિંતાઓમાંથી અને ભૌતિક દુઃખોમાંથી આપણને મુક્ત કરશે. આપણે ખાવામાં એટલા મશગુલ થઈ ગયા છે ને કે આપણે ભગવાન તરફ જોવાનો સમય જ નથી મળતો. જ્યારે આપણને ભગવાન તરફ જોવું જોઈએ ત્યાં આપણા હાથમાંથી બધું જતું રહ્યું હોય છે. તો સર્વદા ભગવાન છે એ શક્તિઓના માલિક છે, અને બધી શક્તિઓ છે એ ભગવાનના શાસન હેઠળ રહેલા છે. જો એ વાત, જો કે ગુણાત્મક રીતે ભગવાન સાથે એક છે. આપણે બધા જીવ છીએ, જીવાત્મા, એ ભગવાન સાથે ગુણાત્મક જે ક્વોલિટી છે ને, આપણી અને ભગવાનની ક્વોલિટી સેમ છે, પણ જે ક્વોન્ટિટી કહેવાય ને એ આપણામાં આમ કહેવાય ને કે છાંટો માત્ર નથી, અને ભગવાન એટલી બધી વધારે શક્તિ છે. આપણે આવી છીએ તો ભગવાનમાંથી જ, એટલે શક્તિ તો સેમ જ હોવાની, બરાબર, પણ ત્યાં છે એ ક્વોન્ટિટી છે ને એમાં ફેર પડી જાય. તો ભગવદ્ ગીતામાં જીવાત્માને ભગવાનની એક શક્તિમાની લીધી છે. જો કે શક્તિમાન છે એ શક્તિથી જુદું પાડી શકાતું નથી. જો શક્તિમાન શક્તિ કોક છે તો એ કોના કારણે હોય? શક્તિમાનના કારણે. આપણે એમ કહીએ કે ભીમમાં બહુ શક્તિ હતી, બરાબર, તો એ શક્તિ અને શક્તિમાન બે ભેગું જ હોય ને. હવે ભીમ જ ન હોય તો ભીમની શક્તિ ક્યાં જાય? બરાબર, એટલે શક્તિ છે એ શક્તિમાનના આશ્રય રહેલી છે. તો આપણે ભગવાનની શક્તિ છીએ પણ ભગવાન જ ન હોય તો એવી રીતના આપણે ભગવાન સાથે ભિન્ન પણ છીએ અને અભિન્ન પણ છીએ. તો ભગવદ્ ગીતામાં સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ 8 પ્રકારની છે એ નિકૃષ્ટ શક્તિ છે, અષ્ટધા, બરાબર. અને બીજી એક એનાથી ચડિયાતી શક્તિ છે, અને એ છે જીવ. તો હવે સર્વોપરી ભગવાનનું સ્વરૂપ ભક્તિ પ્રકૃતિના 3 ગુણોથી પર છે, જે દિવ્ય છે એ, અને તે ભૌતિક જગતના રૂપ જેવું નથી. ભગવાનનું સ્વરૂપ કેવું છે? દિવ્ય છે. આપણા વિચારી કે આવું હોય તો એવું નથી. અને એટલા માટે જ ભૌતિક કોઈ પણ વસ્તુ સાથે ભગવાનના રૂપની સરખામણી થઈ શકે નહીં. તો શાસ્ત્ર પ્રમાણે જે મનુષ્ય ભગવાનના દિવ્ય રૂપનો સ્વીકાર નથી કરતો તે નાસ્તિક છે. અને વેદાંત સૂત્રના આરંભે જો સ્વીકારવામાં આવ્યું છે કે વ્યક્ત વિશ્વ સૃષ્ટિ માત્ર પરમેશ્વરની શક્તિનું જ પ્રદર્શન છે. પ્રથમ જે શ્રીમદ ભાગવતમમાં પહેલા જ અધ્યાયના પહેલા શ્લોકમાં લખ્યું શું છે? જન્માદ્યસ્ય જન્મ અંત્ય. તો બ્રહ્માજી કેમાંથી ઉત્પન્ન થાય છે? તો એ છે એ ભગવાનમાંથી. તો ભગવાન કંઈક નું સર્જન કરે છે તો એ કંઈક હોવું જોઈએ ને. સાવ આપણે કહીએ કે નિરાકારમાંથી તો સર્જન પોસિબલ નથી. તો દરેક પણ વસ્તુ છે એ ભગવાન દ્વારા પોસાય છે અને તેમના દ્વારા જ વિસર્જન થાય છે. તો સર્જન, પોષણ અને વિનાશ બધા જ નું કારણ ભગવાન છે. આપણે એમ કહીએ ને કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ સર્જન કરે, પાલન કરે અને વિનાશ કરે, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. પણ એવું નથી. સર્જન, પોષણ અને પાલન બધું જ કોના દ્વારા થાય છે? શ્રી કૃષ્ણ દ્વારા. કેમ કે બ્રહ્મા કયો, વિષ્ણુ કયો કે મહેશ કયો, બધા જ ક્યાંથી આવે છે? શ્રી કૃષ્ણમાંથી, બરાબર. હવે તમારા કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો ને? કૃષ્ણ પહેલા કે વિષ્ણુ પહેલા? કોણ પહેલા આવે છે? કૃષ્ણ પહેલા આવે છે કે વિષ્ણુ પહેલા આવે છે? કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ માતાજી. કૃષ્ણ. હરે કારણ બોલ. અધ્યાય 7 ના 4થા શ્લોકમાં
એનું ડિસ્ક્રિપ્શન વાઇડરલી ડિસ્ક્રિપ્શન આપેલું છે માતાજી. ઓકે, સરસ, હરી બોલ. તો હવે એક ફળ છે, બરાબર, તો એનું કારણ શું છે? વૃક્ષ છે. જો હવે આપણે એ ફળ છે, વૃક્ષ છે, એ ફળ પેદા કરી શકતું હોય તો એ કંઈક હોવું તો જોઈએ ને વૃક્ષ, બરાબર. હવે એવું જ એ જ વૃક્ષ છે એ હજારો ફળ પેદા કરે છે. તો એ કેવી રીતના છે? એક ફળ પેદા થાય છે, વિકાસ પામે છે, થોડો વખત ટકી રહે છે, ક્ષીણ થઈ જાય છે અને નાશ પામે છે, બરાબર. 6 તબક્કામાંથી પસાર થાય. તો હવે ફળ નાશ પામે તો એનો મતલબ તો એવો નથી કે વૃક્ષ પણ નષ્ટ થઈ ગયું, બરાબર. આપણે કંઈક ફળ લીધું તો એ બગડી ગયું, સડી ગયું, સુકાઈ ગયું, ગમે ઈ થયું, તો એ નાશ પામે તો એનો મતલબ એવો નહીં કે વૃક્ષ સુકાઈ ગયું, બરાબર. તો એમ વેદાંત સૂત્ર શરૂઆતથી જ આડ પેદાશનો સિદ્ધાંત સ્પષ્ટ કરે છે. અને ઉત્પત્તિ, સ્થિતિ અને લય, આ કાર્યો બધા છે એ ભગવાનની અચિંત્ય શક્તિ દ્વારા થાય છે. કેવું કે જેમ પારસમણી પથ્થર હોય તો આપણે એને લોઢાને અડાડી લોખંડને, તો એ આખું છે એ સોનાનો જથ્થો બની જાય. પણ પારસમણી છે એ તો એમને એમ રહે ને, પારસમણી ઓછો થઈ જાય, ઓછો ન થાય, બરાબર. ઈશોપનિષદનો પહેલો જ મંત્ર છે, પહેલો શું કહેવાય આહવાન વાળો મંત્ર છે ને, પૂર્ણમિદમ પૂર્ણમુદમ, કે એ પૂર્ણ છે અને એમાંથી જે સર્જન થાય છે એ પણ પૂર્ણ છે. અને એમાંથી સર્જન થયું એ પૂર્ણ છે, છતાં પણ જે મેઇન હતું એ પૂર્ણ જ રહે છે, બરાબર. આપણે કેવું હોય, 1 છે, બરાબર, એમાંથી -1 કરી તો કેટલા થઈ જાય? 0. પણ ભગવાનની બાબતમાં કેવું છે? 1 છે, એમાંથી -1 કરી તો પણ કેટલું રહે? 1 જ રહે, બરાબર. પૂર્ણમાંથી આવે એ પણ પૂર્ણ હોય અને પૂર્ણમાંથી પૂર્ણ જતું રહે તો પણ એ પૂર્ણ જ રહે, એમાંથી કાંઈ પણ ક્યારેય ઘટતું નથી. એવા છે ભગવાન શ્રી કૃષ્ણ. તો માયાવાદી તત્વજ્ઞાન વેદાંત સૂત્રમાં જ સ્પષ્ટ કર્યા પ્રમાણે વેદવ્યાસના હેતુને અમાન્ય કરવાની દૃષ્ટતા કરે છે. વેદાંત સૂત્ર છે એને અમાન્ય કરે છે અને જે સંપૂર્ણપણે કાલ્પનિક છે એવા રૂપાંતરણના સિદ્ધાંતોની સ્થાપના કરવાનો પ્રયાસ કરે છે. તો જે પણ શાસ્ત્રમાં નથી કીધું એવો પોતાના મનગઢિત કાલ્પનિક છે એને એડ કરવાનો પ્રયત્ન કરે છે. અને માયાવાદી તત્વજ્ઞાન પ્રમાણે દ્રશ્યમાન વિશ્વ સર્જન પર સત્યનું રૂપાંતર માત્ર છે અને પરમ સત્ય વિશ્વ સર્જનની બહાર અલગ અસ્તિત્વ ધરાવતું નથી. માયાવાદી તત્વચિંતકો રૂપાંતરણની મિથ્યા ભાવના ધરાવે છે, પરંતુ તે મિથ્યા નથી, તે થોડાક વખતનું છે, ક્ષણિક છે અને અસ્થાયી છે. તો માયાવાદી છે એ આ જગતને શું કહે છે કે આ જગત તો મિથ્યા છે, પરંતુ આપણને ખબર છે કે આ જગત મિથ્યા નથી, પણ કેવું છે? ક્ષણિક છે, સ્થાયી નથી. થોડોક સમય થાય એટલે વળી પાછો વિનાશ થઈ જાય, વળી પાછું નવું સર્જન થાય. પણ સત્ય છે, બરાબર, એવું નથી કે સત્ય નથી, પણ ક્ષણિક છે, અસ્થાયી છે. એમ કે ને બ્રહ્મ સત્ય જગત મિથ્યા, નહીં, જગત મિથ્યા નથી, જગત પણ સત્ય છે, પણ કેવું છે? ક્ષણિક છે અને અસ્થાયી છે. તો જો આ જ વાત છે, પણ અસ્થાયી અને મિથ્યા એ બંને વચ્ચે મોટો તફાવત છે, બરાબર. આપણે એમ કહીએ કે આ વસ્તુ એ જ વસ્તુ નથી, એક મિથ્યા થઈ ગયું ને, અને આ વસ્તુ છે થોડાક સમય પછી વિનાશ પામશે તો એ અસ્થાયી થઈ ગયું. તો એ બંને વચ્ચે ખૂબ મોટો ડિફરન્સ છે, ખૂબ મોટો તફાવત છે. બંને આમ પેરેલર પણ નથી કે અસ્થાયી અને મિથ્યા. એટલે એમની આ વિચારધારા છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા એ ખોટી છે. તો વેદાંત સૂત્રના ખોટા અર્થઘટનો નાસ્તિક ગણાય છે. માયાવાદી તત્વચિંતકો ભગવાનના સનાતન દિવ્ય સ્વરૂપનો સ્વીકાર કરતા નથી, તેથી તેઓ વાસ્તવિક ભક્તિમય સેવામાં જોડાઈ શકતા નથી. જો આપણે ભગવાન શું કહેવાય રૂપ છે ભગવાનનું સરસ મજાના, આપણે એમ માની અને ભગવાનની સેવા કરીએ તો ભગવાન આપણને પ્રસન્ન થાય, તો આપણે શુદ્ધ ભક્તિના સાચા માર્ગે જઈ શકીએ. જો આપણે એ માની જ નહીં તો સાચા માર્ગે જઈ શકીએ નહીં. જગતના નૈતિક અને અનૈતિક વાતાવરણમાં ભમ્યા કરે છે અને પરિણામે તેઓ ભૌતિક સુખો ભોગનો સ્વીકાર અને અસ્વીકાર કરવામાં સદા પરોવાયેલા રહે છે. ખોટી રીતે જે આધ્યાત્મિક નથી તેનો આધ્યાત્મિક સ્વીકાર કરે છે, પરિણામે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સનાતન આધ્યાત્મિક સ્વરૂપને તેમજ તેમના નામ, ગુણ, રૂપ અને રસાલાને ભૂલી ગયા છે. જે છે એને માનતા નથી, જે નથી એને માને છે.
એટલે જે એને કરવું જોઈએ કે ભગવાનના નામ ગુણ રૂપ લીલાઓ છે એ બધાનું શ્રવણ કરવું જોઈએ, કીર્તન કરવું જોઈએ, ભગવાનને શ્રવણ કરવું જોઈએ, ભગવાનના સરસ રૂપનું ચિંતન કરવું જોઈએ. તો એ કરતા નથી, એટલા માટે એ છે એ ઊંધા રસ્તે જતા રહ્યા છે. એમને કોઈ દિવસ સાચી ભક્તિ મળે નહીં. તેઓ ભગવાનની દિવ્ય લીલાઓ, નામ રૂપ ગુણ એનો ભૌતિક પ્રકૃતિનો ઉપજ છે એમ માને કે આવું કઈ છે નહીં, આ તો મિથ્યા છે. તો ભગવાન છે એ શાશ્વત છે, ભગવાનનું સરસ મજાનું સ્વરૂપ છે, ભગવાન મિથ્યા નથી, ભગવાન નિરાકાર નથી. તો ભગવાનના ખરા ભક્તો છે એ માયાવાદી ફિલોસોફી સાથે ક્યારેય સંમત થાય નહીં. અને એ છે એ શાશ્વતતા, જ્ઞાન અને આનંદ એને પ્રસ્તુત કરે એવી કોઈ શક્યતા હોતી નથી. જે માયાવાદી છે એ સચ્ચિત આનંદ ભગવાનનું સ્વરૂપ છે ને એમાં કોઈ દિવસ માને નહીં. તો તેઓ ભક્તિમય સેવાનો અસ્વીકાર કરે તો એ હોવાથી તેઓ બુદ્ધિ છે અને તેઓ બુદ્ધુ છે અને ભક્તિના પ્રભાવને સમજવા અસમર્થ નીવડે છે. કે જે ભક્તિમય સેવાનો સ્વીકાર ન કરે તો એ મૂર્ખ કહેવાય. બરાબર. જ્ઞાનકારી માણસ છે તો એ શું કરે કે એ છે એ વેદાંત સૂત્રનો સાચો ભાવાર્થ છે એ શોધે અને એ સિદ્ધાંત પ્રમાણે ચાલે અને ભગવાનની દિવ્ય સેવા કરે. ભગવાન અસંખ્ય અમર્યાદિત શક્તિઓથી સંપન્ન છે, પરિણામે તેઓ આ શક્તિની પેદાશને જુદી જુદી રીતે પ્રદર્શિત કરે છે. એટલે ભગવાન આપણને એમ થાય કે એમાંથી જીવ આવે છે, એની આ શક્તિ છે, પેલી શક્તિ છે, તો એ બધી છે એ ભગવાનની એ કહેવાય ને કે અંશ માત્ર છે. ભગવાનની શક્તિઓ તો અમર્યાદ છે અને દરેક વસ્તુના નિયંત્રણ હેઠળ છે. પરમ પુરુષોત્તમ પરમેશ્વર નિયંતા છે. તો નિયંત્રણ હેઠળ છે અને નિયંત્રણ કરે છે કોણ? તો ભગવાન શ્રી કૃષ્ણ. અને તેઓ અસંખ્ય શક્તિઓમાં અને વિસ્તારમાં પ્રગટ થયેલા છે. સરસ. ચલો તો અહીંયા આપણે મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ શાંતિપૂર્વક મને સાંભળી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ માતાજી. હરે ધન્યવાદ. કૃષ્ણ, હરે હરે કૃષ્ણ કૃષ્ણ, માતાજી. કૃષ્ણ કૃષ્ણ, હરે